હરિયો બાળકો, ચાલો આપણે કુવાળો કક્કો લખ્યો ને ભાઈ, કૂતો કક્કો લખ્યો. ચિત્ર જોઈ નામ પણ આપણે નોટમાં લખ્યા છે. આજે સ્વાપોથી પાના નંબર 53 ઉપર લખવાના છે, બરાબર. તો પહેલા આપણે આનું નામ લખવું પડશે, એટલે તમારે એનો શબ્દ લખવો પડશે. કે તાળું, કે ધનુષ, કે લાડવો, કોઈ બી હોય, બરાબર. તો એના માટે તમારે કક્કો તો તમને આવડવો જોઈએ ને, હે. ક્યારે કુ કહેવાય, ક્યારે લા કહેવાય, કે લી કહેવાય, દીર્ઘણી ને બધો ખ્યાલ હોવો જોઈએ. તો આપણે નામ લખતા પહેલા એક વખત કક્કો બોલી દઈશું, બરાબર ને. પછી આપણે એનું નામ લખીશું, એટલે દરેકને તરત નામ યાદ આવી જશે કે ડુ કેવી રીતે લખવાનો છે, કે ખુ કેવી રીતે લખવાનો છે, બરાબર. તો ચલો બધાનું ધ્યાન અહીંયા. પછી ચોપડી કાઢી પાના નંબર 53 કાઢજો, અને પછી હું જઈને નામ લખું ત્યારે તમારે એનું નામ નીચે લખવાનું છે. ચલો તો પહેલા કુ, કુ, ખુ, બે વખત બોલું છું, ખુ, ખુ, ગુ, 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 ચુ, ચુ, છુ, છુ, જુ, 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 ટુ, ટુ, ઠુ, ઠુ, ડુ, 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 અણુ, અણુ, તુ, તુ, થુ, થુ, દુ, દુ, ધુ, ધુ, નુ, નુ, પુ, પુ, ફુ, ફુ, બુ, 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 મુ, મુ, યુ, યુ, રુ, રુ, લુ, લુ, વુ, વુ, શુ, શુ, સુ, શુ, શુ, સુ, હુ, હુ, અળુ, અળુ, બરાબર. આમ તો આપણે કને હ સ્વ કુ, બરાબર. પણ આપણે નામ લખીએ ત્યારે આપણે સીધું શું બોલવું પડશે, કુ. એટલે મેં તમને આ રીતે કક્કો બોલાવ્યો છે. હવે બધાનું ધ્યાન અહીંયા, પહેલા હું નામ લખું પછી તમે ચોપડીમાં લખજો, બરાબર. હવે તમે જુઓ કે આ શાનું ચિત્ર દેખાય છે. શાનું ચિત્ર છે ભાઈ? તમારી બધાની પાસે ચોપડી પણ છે, એમાં જુઓ. અને મેમે દોર્યું છે તો જુઓ, એ દેખાય છે. તમે નાહવા જાઓ ત્યારે શેનાથી નાહો છો? પાણી અને સાબુ ઘસો છો, હે. તો આપણે એક બે દિવસ તમે સાબુ ના ઘસો, પણ બે દિવસે એક દિવસ સાબુ, નહીં તો રોજ સાબુ ના ઘસીએ તો કેવું થાય? શરીર બધું ચીકણું ચીકણું થઈ જાય, તમે ગંદા ગંદા થઈ જવાય, બરાબર. એટલે આપણે રોજ સાબુથી નાહવું જોઈએ. એટલે આ છે સાબુ, આ નાહવાનો છે. કપડા ધોવાનો પણ હોય એટલે આ સાબુ. તો પહેલું શું બોલીએ છીએ? સા. તો સા લખવા માટે આપણે પહેલા સને શું કરીશું? કાનો, બરાબર.
સા લખાઈ ગયો હવે શું છે સા બુ શું છે બુ તો બને બુ બોલ્યા તો શું કરવાનું છે હસવું તો બને હસવું બુ આ શું થયું સા બુ હવે આ શું છે કચરો વાળવા માટે જોઈએ છે ને શું જોઈએ ઝાડુ શું છે ઝાડુ અને જ્યારે આપણે ઝાડુ લખવાનું છે ત્યારે જ જબલાનો આવશે શું આવશે જ જબલાનો જા લખાઈ ગયો હવે શું છે ઝાડુ ડુ તો ડ અને શું કરીશું હસવું એટલે ઝાડુ હવે આ સાદું ચિત્ર દેખાય છે ભાઈ તમને આપણે બહાર જઈએ ને એટલે ઘર ને એમનામ ખુલ્લું મૂકી જઈએ છીએ ના મમ્મી શું લગાવી દે છે તાળું બધાને ઘરે આવું તાળું છે તો હવે બધાને તાળાના ચિત્રની તો ખબર પડે હવે આપણે તાળું લખીશું કેવી રીતે પહેલો કયો શબ્દ બોલીએ છીએ તા તો પહેલા આપણે તા લખી દેવાનો બરાબર તા લખાઈ ગયો હવે તા પછી શું છે અળુ તા અળુ અળુ બોલીએ છીએ શું બોલીએ છીએ અળુ તો અળ નળ નો અળ આવશે જો તમે તારુ તારુ નથી બોલતા એ તારુ ર લખો તો શું થાય આ તારુ છે આ મારું છે બરાબર તારું એટલે બીજાનું એમ પણ આ તારું એટલે દરવાજે મારવાનું તારું એમાં અળ નળ નો અળ જ આવે હવે આ ચિત્ર છે સાનું ચિત્ર છે સા ધુ શું છે સા ધુ તો પહેલા આપણે શું બોલીએ છીએ સા તો ચલો આપણે સા લખી દીધો સા પછી શું બોલીએ છીએ સા ધુ શું બોલીએ છીએ ધુ તો ધ ધજાનો ધ કરીશું ને પહેલા ભાઈ આ ધ અને ધુ એટલે હસ્વ બરાબર સા ધુ હવે આ શું છે આના તમને ઘણા નામ આવી જાય કોઈ કહેશે નારંગી છે કોઈ કહેશે મોસંબી છે કોઈ કહેશે મોલ છે પણ આ છે લાડુ શું છે લાડુ સરસ મજાનો લાડુ જોઈ મોમાં પાણી આવી જાય ભાઈ ખાવાની ઈચ્છા થઈ જાય હે તો આ છે લાડુ તો લાડુમાં પહેલા શું બોલીએ છીએ લા તો લખીશું લા અને પછી બોલીએ છીએ ડુ જે શબ્દ જ્યારે બોલો છો લખો છો એ વખતે જ આપણે બોલાવો જોઈએ બરાબર લા લખ્યો હવે બોલીએ છીએ ડુ તો લા ડુ બરાબર એટલે થઈ જાય લાડુ મજાનો સરસ ખાવાની ઈચ્છા થઈ જશે ભાઈ હે હવે આ શું છે બધા કહે છે છોકરો હે છોકરો તો છે જ પણ આ એનું શું છે મુખ શું છે મુખ આ છોકરાનું મુખનું ચિત્ર છે તો અહીંયા લખીશું પહેલા આપણે શું બોલીએ છીએ મુખ જુઓ અહીંયા આપણે પહેલા બોલતા હતા કાવાળા સા તા લા બરાબર અહીંયા પહેલું બોલીએ છીએ મુ એટલે પહેલા આપણે હને હસવું મને હસવું મુ અને પછી ખ મુ ખ ખ મુ ખ ચલો હવે આ સાનું ચિત્ર છે તમે પપ્પા સાથે બજારમાં ગયા હો અમદાવાદ જાઓ તો આવા બ્રિજ ઉપર આ બ્રિજ છે બરાબર
આ બ્રિજ છે ઉપર ત્યાં બ્રિજ ઉપર ગાડીઓ જાય છે રોડ આપણે આ છેડેથી આ છેડે પુલ ઉપર જઈએ છીએ ને અને નીચે આ રીતે નદી હોય આ નદી છે એટલે આપણે શું કહીએ છીએ પુલ ઉપરથી જઈએ છીએ પુલ હોય છે ને નદી ઉપર તો આ શું છે પુલ એટલે આપણે બોલીએ છીએ પુલ પુલ આ છે જોયું છે કોઈ દિવસ કોઈએ આ કાણા વાળું છે ને એને આમ આવે આટલું પટલું આવે છે એને તમે અહીંયા મો આગળ રાખો આ અને પછી અંદર હવા બોલો ફૂંકો એટલે એમાંથી અવાજ આવે જેમ તમે પીપુડી વગાડો છો ને વાંસળી વગાડો અને સિસોટી વગાડો છો તો એ ફૂંકો તો કેવો અવાજ આવે છે એવી રીતે આ વાજુ છે વાજુ પણ તમે એને અહીંયા હવાથી મો આગળ ફૂંકો તો એમાંથી સંગીત મ્યુઝિકનો અવાજ આવે છે એટલે આ છે વાજુ વાજુ આ છે ખેતરમાં ગયા છો કે ઘરે ગયા હોય કઈ લાકડા કાપવા હોય તો લાકડા કાપવા માટે શું જોઈએ કુહાડી શું જોઈએ કુહાડી હવે આ છે આ બે લક્ષણના હતા વાજુ ને લાડુ ને સાબુ ને તાળુ પણ હવે શું છે કુહાડી તો જેમ શબ્દ આપણે બોલીશું એમ લખીશું પહેલો બોલ્યા આપણે કુ એટલે કને હસવું કુ લખ્યો હવે બોલીએ છીએ કુ હા હા તો અહીંયા લખો હા કુ હા ડી તો અહીંયા લખીશું આપણે ડી એટલે થઈ જાય કુ હા ડી કુ હા ડી હવે આ સારું ચિત્ર છે બધાને ખબર હશે ઓળખો છો ને કોણ છે ગુવર કોણ ગુવર તો હવે આપણે ગુવડ લખવું છે તો તમને એમ થશે એમાં પણ બે ગ મેં હવે કયો ગ લખીએ ગુવડમાં તો ગુવડ લખવાનું હોય ત્યારે ઘરનો ગ લખવાનો છે આપણે ઘરનો ગ અને ગુ હસો બોલીએ છીએ ને ગુ પછી બોલીએ છીએ ગુ વ શું બોલીએ છીએ વ વ પછી ડ ગુ વ ડ ડ હવે આને આપણે કઈ કોઈ માત્રા બોલ્યા નથી કા કે કી કે કશું જ બરાબર એટલે ગુ વ ડ હવે આ તો બધાને ખબર હોય સરસ મજાની સુગંધી આવે લાલ લાલ ગુલાબી કલર હોય એવું શું હોય ગુલાબ શું છે ગુલાબ તો એમાં આપણે કયો ગ લખીશું ભાઈ અહીંયા ગુ હતો તો ઘરનો ગ આવ્યો પણ જ્યારે આપણે ગુલાબ લખવાનું છે ત્યારે કયો ગ લખીશું ગણપતિ નો ગ બરાબર ગુલાબ લખવા માટે તો ગુ પછી શું બોલીએ છીએ લા શું છે લા લા પછી ગુ લા બ તો બ એ ધ્યાન રાખવાનું કે કઈ માત્રા બોલો છો અહીંયા કઈ માત્રા નહોતી એટલે આપણે વ ને ડ લખી દીધો અહીંયા આપણે હસવું છે અહીંયા આની માત્રા છે હા બોલીએ છીએ અને અહીંયા ડી બોલતા હતા એટલે દીર્ઘઈ કરી બરાબર એવી રીતે અહીંયા પણ ગુ બોલ્યા એટલે પહેલું હસવું પછી લા એટલે આની માત્રા છે લા બોલીએ છીએ એટલે આપણે ડ ને કાનો કર્યો અને બને કશું જ નથી બ એટલે સાદો
બધ છે. હવે આ શું છે? દરેકના ઘેર હશે બેસવા માટે શું છે? ખુરશી. શું છે? ખુરશી. તો પહેલું લખીએ છીએ આપણે ખુ, બરાબર. પછી ખુ પછી શું બોલ્યા? ખુ ર. તો ર એક માત્રા નથી, બરાબર. ખુ ર સી. હવે પાછું શું બોલ્યા? સી. તો પાછળ એની માત્રા આવી ને, તો અને ખુરશી લખીએ ત્યારે સ શરણાઈ નો સ. તો સ શરણાઈ નો સ અને દીર્ઘ ઈની માત્રા ખુરશી. હવે નીચે આ શું છે? રાજાના માથે હોય ને, શું હોય? મુગટ. શું હોય? મુગટ, બરાબર. તો પહેલું શું બોલ્યા આપણે? મુ. તો મને હસવું કરીશું મુ. પછી મુ ગટ, ગાયો. તો આમાં પણ આપણે એમ થશે તમને કે મેં આમાં કયો ગ લખવાનો? તો મુગટમાં ગ, ગણપતિનો ગ, ગનો ગ લખશો તો ચોકડી. તો આમાં ગણપતિનો ગ, મુગટ. શું બોલ્યા? ટ. એટલે તને પણ એ કઈ માત્રા નથી. તો મુગટ. પછી આ શું છે? તમે નાહવા જાઓ ત્યારે ટુવાલ લઈ જઈએ છીએ ને ભાઈ, શરીર ઉછવા માટે. તો તમારા બાથરૂમમાં આવી પાઇપ હશે, એ પાઇપ ઉપર તમે રૂમાલ ભરાવી દો છો, તો આ અહીંયા આ પાઇપ ઉપર આ ટુવાલ નાખેલો છે. એટલે શું છે? ટુવાલ. શું છે? ટુ. તો પહેલું બોલ્યા આપણે ટુ, એટલે ટને હસવું. પછી બોલીએ છીએ ટુ વા. શું બોલીએ છીએ? વા. તો આપણે કરીશું વનેકાનો વા. આની માત્રા બોલ્યા? ટુ વા લ. શું બોલ્યા? લ. ટુ વા લ, બરાબર. પછી આ તમે ખેતરમાં ગયા હો અને બાજરી, ઘઉં, જુવાર એ બધું જોયું છે આવું ઉપર હોય, ટોચ ઉપર એમાં દાણા ભરેલા હોય બધા, પછી એને કાપી કાપી થ્રેસરમાં નાખે તો એમાંથી દાણા અને બીજો કચરો, ઘાસ ને એવું બધું છૂટું પડી જાય. તો આ શું છે? જુવાર છે. શું છે? જુવાર. જાર આવે છે ને જુવાર, તમે જોઈ છે ને, બાજરી ઘઉં જોયા હશે, પણ જુવાર તમે મકાઈની ધપડા, જુવારની ધાણી ખાવ છો ને હોળી પર, નાની નાની ધાણી આવે, જે મોટી આવે છે એ મકાઈની હોય, પણ નાની આવે છે એ આ જુવારની હોય છે. તો પહેલું શું બોલીએ છીએ? જુ. તો એમાં પણ જુવાર લખવા માટે જ જલેબીનો જ લખવાનો છે. તો જને હસવું જુ. પછી જુવા. શું બોલ્યા? વા. તો વનેકાનો વા, જુવાર. શું આવ્યું? ર. થઈ ગયું જુવાર. હવે શું છે? મેળામાં જાઓ એટલે લાવો છો ને ધનુષ, બાણ, તીર, કાંઠા, હે? તો આ છે ધનુષ. શું છે? ધનુષ. ધ, ધ એટલો સાદો જ છે. જો આપણે ધને કઈ નથી બોલતા, ધુ કે ધા એમ. તો ધ બોલ્યા. પછી બોલીએ છીએ ધનુ. શું બોલ્યા? નુ.
એટલે આપણે નને હસવો કરીશું અને ધનુષ શું છે શ કયો શ આવશે એમાં પણ શ ષટકોણનો શ ધનુષ લખવાનું હોય ત્યારે સ ષટકોણનો શ બરાબર હવે આપણે આ શબ્દો વાંચી લઈશું બરાબર ને આ તો આપણે લખતા લખતા તો તૂટક તૂટક વાંચી લીધું છે બધા શબ્દો આપણે બે વખત વાંચીશું બરાબર એટલે તમને તો સીધું વાંચતા નહીં આવડે એટલે તમે શું વાંચશો સા બુ સા બુ સા બુ પછી તમે બે વખત વાંચશો ને પછી તમે એક સાથે બોલી શકશો બરાબર તો સાબુ પછી જાડુ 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 પછી તાળુ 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 સા ધુ આ ગ વાંચવાનો છે ગ નથી ગ હોય તો આ લીટી ઊંચી હોય તો સા ધુ સા ધુ લા ડુ લા ડુ લા ડુ પછી મુખ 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 પુલ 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 વા જુ વાજુ વાજુ કુ હા ડી કુ હા ડી કુ હા ડી કુ હા ડી ગુ વ ડ ગુ વ ડ ગુ વ ડ ગુ વ ડ ગુ લા બ ગુ લા બ ગુ લા બ ગુ લા બ ખુ ર સી ખુ ર સી ખુ ર સી મુ ગ ટ મુ ગ ટ મુ ગ ટ ટુ વા લ ટુ વા લ ટુ વા લ જુ વા ર જુ વા ર જુ વા ર ધ નુ શ ધ નુ શ ધ નુ સ ધ નુ શ બરાબર તો આ રીતે આપણે સા ભુ જા
કુલ વાજુ કુહાડી ગુવડ ગુલાબ પુરસી મુગટ ટુવાલ જુવાર ધનુષ. બરાબર, તો આ ચિત્ર જોઈના પાના નંબર 53 અભિનવ ભાષા લેખક માં તમારે ચિત્ર તો દોરેલા છે, ફક્ત નીચે નામ જોઈ વ્યવસ્થિત લખજો, પછી એવું ના થાય કે આ ઝાડુના નીચે તાળું લખાઈ જાય અને તાળુના નીચે સાધુ લખાઈ જાય. એટલે ચિત્ર જોવાનું, એની નીચે જે શબ્દ આપેલો છે એ શબ્દ આપણે ધ્યાન રાખીને લખવાનું. બરાબર, ચલો હરિ ઓમ.